લે છે જે અરે રામ જે શબ્દ કેમ આવે છે તો બોલ હા એ તો ઓલા ગોપાલ ભગત ના ઘરે પાછું સાતું તમ જરા કપાસ તો કરો આ ટપલામ ગોતો કુંભાર ભગત લેતા જ લેતો હવે કુંભાર ભગત બાપુ બોલાવે એટલે કોણ રામનું નામ આ કુંભાર ભગત આવી ગયા હજુ ગૌ સુતો કૃપા રામનું નામ છોડી દે અને હણાકા સુતો લો એવો તારું ભલાવ છે અરે સત્ય છે હણાકા તો હા જૂઠો છે ઈશ્વર રામનું નામ કુંભાર તારું આવી રે બનવું છે રામનું નામ તો આપના પુત્ર પ્રહલાદ પણ લે છે હાલો પહેલા આજે તું જીવે હા કેમ પુત્ર પ્રહલાદ હજે તું જીવે રામ રાખે ને કોણ છે હા પિતાશ્રી રામ રાખે એને કોણ સાચી શકે અરે હણાકર કોણ એનો વાર પણ વાતો કરી શકે અને પહેલા જ બોલી જા શું કહેતો ઇન્દ્રની અપેક્ષા કોણ આવું રામનું નામ છોડી દે અને હણાકર જતું રહે નહીં પિતાશ્રી આ તમે નહીં પણ તમારું અભિમાન બોલે છે અને અભિમાન એ તો વિનાશનો પાયો છે રામ એ સત્ય છે સત્ય છે હણાકર સાવ જૂઠો છે અને આજે કહીશું હણાકર છોડી દે નામ છોડી દે અને સાવ નહીં પિતાશ્રી એક દિવસ રાવણ રાવણને પણ એની લંકા છોડવી પડી છે માટે તમે આટલું અભિમાન કરો છોડ રામનું નામ પહેલા તારું આવી રે પ્રહલાદ માને એમ નથી બાલાભાઈ કોલાભાઈ સાંભળ્યા ભગવતીના દર્શન આવ્યા છે દર્શન નથી દિવસમાં ₹100 પ્રેમથી આપે છે
મને એમ છે જ નહીં. હા હા તો એને ગાંડા હાથી નથી વાંધો પહેલા જ ની આખી નથી અને ગાંડો હાથની નીચે નાખ્યો. હા હા પેલા સિપાહ પલ્લા પર લઈ જાવ ને આખી કાઢવા એટલે તલવાર ગોતી લ્યો આખી ઓલો કાઢો હતો આ મેરે પર્વત એટલે રાજા તો રહી ગયા. હા આને મોટા ઉભર અને બાપુનો હુકમ છે આખી કાઢ નાખો આખું કાઢે ગાડા હાથી એટલે નાખી દેવા. પૂરું થઈ જાય હે ભલે પ્રભુ લઈ જાઓ હા આ બેન મોટા એ નહીં જાય માળા એટલે નહીં જાય. રાત પડવા ખબર છે ને હેજી મારે જાવું છે ગાંડા હાથ મેરા બોલાવા ધોન પડે એ પ્રસાદી વેચી દેજો ભાઈ હો સમય થવા આવ્યો હે રામ નાર નામની રે હવે લેરુ લાગી રે. રામ નાર નામની રે પિતા તારા નામની રે મને લેરુ લાગી રામ. પિતા તારા નામની રે હવે લેરુ લાગી રે. વનરા દેવના